જીએસટીના નવા દરો આજથી લાગુ. રેસ્ટોરન્ટમાં જમવાનું થશે સસ્તું. ચોકલેટ શેમ્પૂ સહિતની ચીજવસ્તુઓના ઘટશે ભાવ. ઉમેદવારો પર અંતિમ મહોર માટે દિલ્હીમાં મળશે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. સૂત્રોએ કહ્યું ભાજપે બંને તબક્કાના ઉમેદવારો કર્યા ફાઇનલ. તો રાજધાનીમાં કોંગ્રેસનું પણ મૂર્તિયાઓ પર મંથન. સ્ક્રીનિંગ કમિટીની બેઠક બાદ ઉમેદવારોના નામોનું થશે એલાન. કોંગ્રેસ પાસે નથી એજન્ડા, નથી વિઝન, નથી કોઈ લીડર. ઈટીવીના કાર્યક્રમ એજન્ડા ગુજરાતમાં અમિત શાહના ચાપખા. કોંગ્રેસ કરે છે માત્ર વોટ બેંકનું રાજકારણ. એજન્ડા ગુજરાતમાં સીએમ રૂપાણીનો પ્રહાર. તો કોંગ્રેસના નેતા સિદ્ધાર્થ પટેલે વ્યક્ત કર્યો જીતનો વિશ્વાસ. અલ્પેશ ઠાકોરે કહ્યું રૂપાણી સરકારનું કામ ઓછું અને પ્રચાર વધારે. કોંગ્રેસના કેન્દ્રીય નેતા ઇરશાદ બેગ મિર્ઝાનું અરવલ્લીમાં અવસાન. 6 વાગે મોડાસામાં કરાશે દફનવિધિ. નમસ્કાર, આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ઈટીવી ગુજરાતી અને અમે આ વાત કરીશું આજે સૌથી પહેલા ભાજપ અને કોંગ્રેસના મૂર્તિયાઓની. દિલ્હીમાં આજે ભાજપ કોંગ્રેસની બેઠક મળશે. ઉમેદવારોના નામ પર લાગશે મહોર. ભાજપે બંને તબક્કાના ઉમેદવારોના નામ ફાઇનલ કર્યા છે. સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે તે પ્રમાણે બંને ફેઝ એટલે કે બંને તબક્કાના ઉમેદવારોના નામ ફાઇનલ કરી દીધા છે ભાજપે. જે મૂર્તિયાઓ પર કેટલાય સમયથી મંથન ચાલી રહ્યું હતું આખરે તે લિસ્ટ રેડી થઈ ચૂક્યું છે. મહોર મારી દેવામાં આવી છે. બસ હવે વાર છે તો તેની જાહેર કરવાની. દિલ્હીમાં આજે ભાજપ અને કોંગ્રેસ બંને અલગ અલગ રીતે બેઠકો કરી રહ્યા છે. ત્યાં ઉમેદવારોના નામ પર મહોર મારવાની છે. ભાજપે તો બંને તબક્કાના ઉમેદવારોના નામ ફાઇનલ કર્યા છે. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે 89 બેઠકોના જે પહેલા તબક્કાના જે ઉમેદવારો છે તેમની યાદી આજે જાહેર કરી દેવામાં આવશે. તો અન્ય જે બીજા તબક્કાના ઉમેદવારોની યાદી પણ બિલકુલ તૈયાર છે, સીલ કવરની અંદર બંધ છે. અને ત્યારબાદ જો વાત કોંગ્રેસની કરવામાં આવે તો ત્યાં પણ મૂર્તિયાઓના પર મંથન થઈ ચૂક્યું છે. આજે તમામ જે યાદી છે તે તૈયાર થઈને લોકો જાહેર પણ કરી દેવામાં આવશે ઉમેદવારોના નામ. હવે રાહ એ જોવાઈ રહી છે કે પહેલા કોંગ્રેસ ઉમેદવારોની યાદી જાહેર કરે છે કે પછી ભાજપ. વડાપ્રધાનની અધ્યક્ષતામાં દિલ્હીની અંદર ભાજપની આજે બેઠક મળવા જઈ રહી છે. સીએમ વિજય રૂપાણી, ડેપ્યુટી સીએમ નીતિન પટેલ, જીતુ વાઘાણી સહિતના નેતાઓ ત્યાં પહોંચી રહ્યા છે. તો સાથે જ સાંજે 5 કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બેઠકમાં હાજર થશે. જે મૂર્તિયાઓ પર મહોર મારી દેવામાં આવી છે તે નામની યાદી સાંજે જાહેર થાય તેવી પ્રબળ શક્યતાઓ હાલ જોવાઈ રહી છે. મહત્વપૂર્ણ એ છે કે ભાજપની અંદર એક જીતનો મંત્ર અમિત શાહે આપી દીધો છે. કઈ પણ સંજોગોની અંદર, કોઈ પણ સંજોગોમાં કમળ ખીલવું જોઈએ, એટલે કે કમળની જીત થવી જોઈએ. 150+ નો લક્ષ્યાંક બુથ કાર્યકર્તાથી લઈને સંગઠન સુધીના તમામ કાર્યકર્તાઓને એક જ મંત્ર, જીતનો મંત્ર આપી દેવામાં આવ્યો છે. એટલે કે ઉમેદવારોનું લિસ્ટ જ્યારે બહાર આવશે ત્યારે ભાજપની અંદર કેટલો અસંતોષ છે તે કદાચ સ્પષ્ટ થઈ શકે તેમ છે. ગુજરાતનો જંગ જીતવા ભાજપે કમર કસી છે અને જેને લઈને ઉમેદવારોની પસંદગી માટે પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આજે સાંજે વડાપ્રધાનની અધ્યક્ષતામાં બેઠક મળશે. બંને તબક્કાના નામો પર આખરી મહોર મારી દેવામાં આવશે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ બંને તબક્કાની યાદી સીલબંધ કવરમાં તૈયાર રાખી છે. તેના પર મંજૂરીની મહોર મરાશે. આ બેઠકમાં વિજય રૂપાણી, નીતિન પટેલ, જીતુ વાઘાણી, ભીખુભાઈ દલસાણીયા હાજર રહેશે. સૂત્રોનું માનીએ તો મોટાભાગના નામો પર સર્વસંમતિ સાધી લેવાઈ છે. ત્યારે પાર્ટી આ વખતે 20 બેઠકો પર નવા ઉમેદવારો ઉતારી શકે છે. જો કે સૂત્રોએ એમ પણ કહી રહ્યા છે કે જે નામો પર સમસ્યા આવી શકે છે તેવા 25-30% નામ પર અંતિમ ફેસલો પીએમ અને અમિત શાહ કરશે. તો આ વખતે આધ્યાત્મિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, ઉદ્યોગ ગૃહોની ભલામણ ને પ્રાધાન્ય આપવાની રણનીતિ ભાજપે બનાવી છે. ભાજપ આ વખતે આદિવાસી, દલિત, ઓબીસી,
पाटीदारों सहित क्षत्रिय समाज माथी नवी नेतागिरी ने मैदाने उतारी शके छे। तो खास मणिनगर थी भाजप कोई महिला उम्मीदवार ने मैदाने उतारे तेवी पण प्रबल शक्यता छे। तो आ वखत नी चूंटणी मां केटलाक सीनियर मंत्रीओनी पण टिकिट कपाई शके छे, साथे ज महिला प्रधानो अने धारासभ्યોની પણ ટિકિટ કપાઈ શકે તેમ છે। પક્ષ આ વખતે નવા ચહેરાઓ પર ચૂંટણી જંગમાં ઉતારી શકે તેવી શક્યતા, અને એવી પણ ચર્ચા છે કે જે સેન્સમાં નામ નથી તેવાને પણ પક્ષ વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી કરાવી શકે છે। આ ઉપરાંત જે વરિષ્ઠ ધારાસભ્યોની ટિકિટ કપાવવાની છે તેમને પક્ષ દ્વારા પહેલેથી જ મનાવી લેવાયા હોવાની વાત છે। જો કે આજે મળનારી બેઠકના નામો પર અંતિમ મહોર મારી દેવામાં આવશે। જો કે ભાજપ પ્રથમ યાદી 17મી અથવા તો 18મીએ જાહેર કરી શકે છે, તો બીજી યાદી 25-26 તારીખ સુધીમાં જાહેર થાય તેવી શક્યતા છે। લગભગ મોટા ભાગની નામની યાદી પર મહોર મારવાની હવે પૂરેપૂરી શક્યતા છે। બંને યાદી તૈયાર છે ત્યારે નામો પણ નિશ્ચિત થઈ ચૂક્યા છે। મુરત્યાઓ માટે જે મંથન કરવામાં આવ્યું છે, ભાજપે પોતાની રણનીતિ જે પ્રકારે બનાવી છે, આ વખતની ચૂંટણીમાં ભાજપની અલગ અલગ બેઠક પર ઘણા નવા ઉમેદવાર જોવા મળે, નવા ચહેરા જોવા મળે તો નવાય નથી। કારણ કે જે રીતે સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આ વખતે તમામ પક્ષ, તમામ જે નાના મોટા સમાજ છે તેમને પણ સાચવી લેવાનું એક પ્રાધાન્ય આપવાની ક્યાંક વાત છે। તે દલિત સમાજ હોય, આદિવાસી, પાટીદારો હોય, ઓબીસી હોય કે પછી ધાર્મિક સંસ્થાના કોઈ અગ્રણી હોય, તમામને પ્રાધાન્ય આપવાનો પ્રયાસ ચોક્કસથી ભાજપ કરશે। બીજી બાજુ મહિલાઓ અને યુવાઓની જ્યાં વાત છે ત્યાં યુવા ચહેરા પણ આ વખતે ભાજપની અંદર જોવા મળી શકે તેમ છે। એટલે પહેલેથી જ જ્યાં ટિકિટ કપાવવાની વાત છે તે બાજુ પક્ષે એક બેલેન્સ કરવા માટે પહેલેથી જ તેમની સાથે વાર્તાલાપ કરી લીધો છે, તેમને મનાવી લીધા છે કે આ વખતે જો તમારી ટિકિટ કપાય છે તો અસંતોષ ન કરવો। તો દિલ્હીમાં આજે કોંગ્રેસની પણ સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળશે, જેમાં ભરતસિંહ, અશોક ગેહલોત સહિત ગુજરાત કોંગ્રેસના અગ્રણીઓ હાજર રહેશે। સ્ક્રીનિંગ કમિટીની બેઠકમાં ઉમેદવારોના નામ પર અંતિમ મહોર મરાશે, બાદમાં ઉમેદવારોની યાદી જાહેર થાય તેવી શક્યતા છે। કોંગ્રેસના સંભવિત મુરતિયા, પ્રથમ તબક્કા માટે કોંગ્રેસના સંભવિત મુરતિયા, કેટલાક ઉમેદવારોની ટિકિટ ફાઇનલ, 89 બેઠકો માટે કોંગ્રેસ જાહેર કરશે આજે યાદી। તો કોણ છે મુરતિયા, કોની કપાસે ટિકિટ, કોણ છે ઇન, કોણ છે આઉટ, તે હવે આ યાદી જાહેર થાય ત્યારબાદ સ્પષ્ટ થશે। પરંતુ અમુક જે બેઠકો છે જ્યાં દિગ્ગજ નેતાઓને સ્થાન મળ્યું છે, જો તેની વાત કરવામાં આવે, સંભવિત ઉમેદવારોની વાત કરીએ, ભાવનગર પશ્ચિમથી શક્તિસિંહ ગોહિલ ત્યાંથી ચૂંટણી લડશે, તે લગભગ ફાઇનલ થઈ ચૂક્યું છે। ત્યારબાદ જો વાત કરવામાં આવે તો રાજકોટ પશ્ચિમ બેઠકથી જેમણે પડકાર ફેંક્યો છે કે સીએમ કોઈ પણ બેઠકથી લડશે, તેની સામે ઇન્દ્રનીલ રાજ્યગુરુ ચૂંટણી લડશે। અમરેલીની વાત કરીશું જ્યાં પરેશ ધાનાણી બેઠક ચૂંટણી લડવાના છે, યુવા ચહેરો છે। કોંગ્રેસના દિગ્ગજ નેતાઓમાં જો વાત કરવામાં આવે તો મીરામણ ગોરિયા જામખંભાળિયાથી તેઓ ચૂંટણી લડવાના છે। આ સંભવિત ઉમેદવારો છે કોંગ્રેસના, કેટલાક ઉમેદવારોની ટિકિટ ફાઇનલ છે તો કેટલાકને હજુ પણ અસંતોષ જોવા મળી રહ્યો છે। તો ભાજપના સંભવિત મુરતિયા પ્રથમ તબક્કા માટે તૈયાર છે, ઉમેદવારોની ટિકિટ ફાઇનલ છે, 89 બેઠકો માટે ભાજપ પોતાના ઉમેદવારોની યાદી આજે જાહેર કરી શકે છે। ત્યારે ભાવનગર વેસ્ટથી જીતુ વાઘાણી ચૂંટણી લડશે, ચૂંટણી જંગમાં તેઓ ઝંપલાવશે, જે બેઠકો લગભગ ફાઇનલ છે, નિશ્ચિત પ્રમાણે કહી શકાય કે પોરબંદરથી બાબુભાઈ બોખરિયા ચૂંટણી લડવાના છે। તો મુરતિયાઓ પર મંથન થઈ રહ્યું છે, ત્યારે દિલ્હીથી અમારા સંવાદદાતા રાજીવ તિવારી અને અહીંથી જોડાયા છે મયુર, તેમની સાથે સીધી વાત કરીશું। સૌથી પહેલા રાજીવ પાસે જઈશું। રાજીવ, આજ કી યે બેઠક ખૂબ બહોત મહત્વપૂર્ણ હૈ, જો ઉમેદવાર હૈ ઉનકી લિસ્ટ રેડી હો ચુકી હૈ, જો ભાજપ કી બાત કી જાય વો લિસ્ટ રેડી હોને કે બાદ ઉસ પે મહોર આજ શામ કો 5 બજે લગ જાયેગી, ક્યા કહેંગે ઇસ બારે મેં, કિસ તરહ કી બેઠક, ક્યા માહોલ?
बिल्कुल, अगर देखा जाए तो आज भारतीय जनता पार्टी संसदीय बोर्ड और सीसी की बैठक है, शाम 6 बजे बैठक शुरू होगी बीजेपी मुख्यालय में। और इस बैठक में जो है बीजेपी जो है अपने उम्मीदवारों की पहली लिस्ट पे आज मुहर लगाएगी। हालांकि देखा जाए तो लगातार पिछले दिनों जब अमित शाह अहमदाबाद दौरे पर थे तो लगातार कई दौर की वहाँ पर बैठक हुई, और बैठक के बाद जो इनका जो रिपोर्ट आया था, जो सर्वे बीजेपी ने कराया था, जो रिपोर्ट आया था कि किस विधानसभा क्षेत्र से कौन उम्मीदवार पार्टी को जिता सकता है, उस उम्मीदवार के नामों का पूरी तरह से लिस्ट तैयार किया है। और आज जो है बैठक में जो है उन नामों पर मुहर लगाई जाएगी। सीसी के बैठक के ठीक पहले जो है संसदीय बोर्ड की बैठक होगी, उस बोर्ड के बैठक में जो है कई अहम मुद्दों पर चर्चा की जाएगी, खास करके प्रधानमंत्री का गुजरात दौरा जो होगा और लगभग 30 जो रैली करने वाले हैं, कहां रैली करेंगे, किस तरह से रैली करेंगे, इन मुद्दों पर चर्चा होगी। साथ ही जो तमाम कहा जा सकता है कि कांग्रेस पार्टी ने जातीय गठजोड़ किया है, उसके लिए भारतीय जनता पार्टी की तरफ से क्या व्यवस्था की गई है, कैसे प्रचार करेंगे लोग, तो तमाम बिंदुओं पर चर्चा होगी। उसके बाद सीसी की बैठक होगी और बैठक के बाद उम्मीद जताई जा रही है कि आज जो है नामों पर मुहर लगाया जाएगा। हालांकि सूत्रों के हवाले से खबर यह भी अभी समय आ रही है कि पहले ऐसा होता था कि भारतीय जनता पार्टी सीसी के बैठक के बाद अपने उम्मीदवारों के नाम की सूची जारी कर देती थी और उसके बाद कांग्रेस पार्टी जारी करती थी, लेकिन एक खबर आ रही है कि हो सकता है कि भारतीय जनता पार्टी अभी वेट करे, क्योंकि कांग्रेस अपने उम्मीदवारों की सूची कब जारी कर रही है, किसे कहां से चुनावी मैदान में उतार रही है, उसके बाद ये लोग जो है अपने उम्मीदवारों की नाम की लिस्ट जारी करें। बिल्कुल, इस बार गुजरात का चुनाव काफी महत्वपूर्ण माना जा रहा है, क्योंकि जिस तरह से अभी जो फैक्टर्स काम हो रहे हैं, कोई भी वर्ग विग्रह की जो बात है, जाति समाज की बात है, उस हिसाब से दोनों पार्टियां अपने अपने उम्मीदवार जो है उसको खड़ा रखना चाहेगी। पहले कौन, ये अभी सामने आएगा शाम को। बिल्कुल, इस बात से इंकार नहीं किया जा सकता है, क्योंकि अगर देखा जाए तो भारतीय जनता पार्टी के जो रणनीतिकार हैं, खास करके अमित शाह की बात कर लीजिए, बीजेपी के अध्यक्ष हैं, गुजरात में पूरी तरह से उन्होंने लगभग दौरा किया और पूरी तरह से उन्होंने देखा कि कहां से कौन से उम्मीदवार जो हैं पार्टी को जिता सकते हैं। भारतीय जनता पार्टी की बात कीजिए या कांग्रेस की बात कीजिए, दोनों पार्टी के जो रणनीतिकार हैं यही इस बार कह रहे हैं कि उन्हें जो है जिताऊ कैंडिडेट चाहिए। तो मतलब कहा जा सकता है कि दबाव दोनों पार्टियों पे है, दोनों पार्टियों की प्रतिष्ठा इस बार दांव पे है, इसलिए कोई भी गलती कोई नहीं करना चाहता है। तो कहा जा सकता है कि लिस्ट तो पूरी तरह से तैयार है, इस बैठक में जो है प्रधानमंत्री भी रहेंगे और पूरी तरह से देखा जाएगा कि कौन पार्टी को जिता सकता है, उसके बाद उनके नाम पे मुहर लगाई जाएगी। बिल्कुल, आप हमसे जुड़े रहना। तो जे रीते वात करवामां आवे कि मूर्तियां पर मंथन थई रह्युं छे, दिल्लीनी वात है, दिल्लीनी अंदर खास करीने बैठक मळी रही छे, कांग्रेस अने भाजप बन्ने पासे लिस्ट तैयार छे, मोहर मारवानी बाकी छे। अने समाचार तरफ लईने आगळ वधीशुं, परंतु हाल रोकाईशुं एक ब्रेक माटे। चुनाव है इसलिए मंदिर मंदिर घूम रहे हैं, बताए ना राम मंदिर के बारे में उसका क्या व्यू है। और विकास के नाम से इतनी कांग्रेस डर गई है, विकास के मुद्दे पर ही साफ हो गई कांग्रेस, विकास पागल हुआ है, पागल तो वो लोग हो गए। વેલકમ બેક। જો વાત કરવામાં આવે છે ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારોનું લિસ્ટની લઈને, તો વાત કરીશું મયુર સાથે, અમારા સંવાદદાતા જોડાયેલા છે। મયુર, ખાસ કરીને સંભવિત ઉમેદવારોની જો વાત કરવામાં આવે, ખાસ આ વખતની ચૂંટણીની અંદર કેટલીક જાતિ જ્ઞાતિને ધ્યાન આપવામાં આવશે, તો કેટલાક યુવાનો અને મહિલાઓને પણ ધ્યાન આપવામાં આવશે, તો ભાજપ અને કોંગ્રેસ બંને મૂર્તિઓના લઈને નામની ચર્ચા થઈ રહી છે। પ્રણવ, આપને હું પૂછવા માંગુ છું, સંભવિત ઉમેદવારોની અંદર આ વખતે કોનું પત્તું કપાઈ શકે છે અને કોને મળી શકે છે ટિકિટ? હજી ચોક્કસ, જે રીતે વાત કરીએ દિલ્હી ખાતે જે રીતે મિટિંગનો દોર શરૂ થઈ ગયો છે, આની પહેલાં પણ જે દિલ્હીમાં પ્રદેશના નેતાઓ, પ્રદેશ પ્રભારી અને અન્ય જે સહપ્રભારીઓ છે તેઓના ધામા દિલ્હીમાં હતા। આ ચોથી અને નિર્ણાયક આજની જે બેઠક છે તે રહેવાની છે, કારણ કે જે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત છે તેના જે મૂર્તિઓ છે આજે ફાઇનલ થઈ જશે અને આવતીકાલે મોડી સાંજ સુધીમાં કોંગ્રેસ પોતાની જે પ્રથમ યાદી છે તે જાહેર કરી શકે છે। જાણકાર સૂત્રે માહિતી આપી છે પ્રમાણે તેની અંદર 89 જે બેઠકો છે તેના નામો જાહેર થશે, તેની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે 15 જે વર્તમાન ધારાસભ્યો છે તેઓને રિપીટ કરાશે, પરંતુ તેની અંદર એ વસ્તુ બહાર આવી છે કે કેટલાક ધારાસભ્યોએ પોતાની જે બેઠક છે
તે બદલવા માટે હાઈકમાન્ડને કહ્યું છે. તેની અંદર સૌરાષ્ટ્રમાં જે કચ્છમાંથી જે અબડાસાના જે ધારાસભ્ય છે શક્તિસિંહ ગોહિલ, તેઓ પેટાચૂંટણીમાં જીતા હતા, તેઓ હવે કહી રહ્યા છે કે તેઓ ભાવનગર પશ્ચિમમાંથી ચૂંટણી લડશે, તેથી અબડાસાની સીટ ખાલી પડશે. ત્યાં અન્ય કોંગ્રેસના જે સ્થાનિક આગેવાન હશે તેને સ્થાન મળશે, જ્યારે શક્તિસિંહ ગોહિલે સીધા ભાવનગર પશ્ચિમ ચૂંટણી લડવાના છે. સાથે જ રાજકોટની વાત કરીએ તો ઇન્દ્રનીલ રાજ્યગુરુ, જેઓ રાજકોટ પૂર્વ ચૂંટણી લડ્યા હતા અને તેઓ જીત્યા હતા, ત્યારે તેઓએ દાવો કર્યો છે અને સીધી વાત કરી છે કે હું ગુજરાતના જે સીએમ વિજય રૂપાણી છે જ્યાં ચૂંટણી લડશે તેની સામે લડશે. તેઓ પોતાની જે બેઠક છે તે બદલી છે. સાથે જામખંભાળિયાના જે ધારાસભ્ય છે મેરામણભાઈ, તેઓએ પણ પોતાની સીટ બદલવા માટે કહ્યું છે અને તેઓ દ્વારકાથી લડવા માટે તેઓ પોતાની ઈચ્છા છે તે વ્યક્ત કરી છે. જે રીતે જો વાત કરીએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની, તેમાં 89 બેઠકોને લઈને આ મંથન ચાલી રહ્યું છે. આવતીકાલે મોડી સાંજ સુધીમાં પ્રદેશના પ્રભારી અશોક ગેહલોત અને જે સ્ક્રીન કંપનીના ચેરમેન છે બાલાસાહેબ થોરાટ, એ આ જે નામો છે તે ડિક્લેર કરવાના છે. તેની અંદર વર્તમાન ધારાસભ્યો છે તેઓને રિપીટ કરાયા છે અને કેટલાક ધારાસભ્યો છે તે પોતાની જે બેઠક છે તે બદલી રહ્યા છે અને જેની ઉંમર 70-75 વર્ષ પ્લસ થઈ રહી છે તેઓને ક્યાંક ને ક્યાંક કાપવાનો અને તેના પરિવારજનોને ટિકિટ આપવાની વાત થઈ રહી છે. એટલે કે ત્યાં પણ ક્યાંક અસંતોષ જોવા મળી શકે તેવી શક્યતા છે. આપણે વાત કરીએ છીએ મયુર પાસે. મયુર, ખાસ ભાજપની જે વાત કરવામાં આવે છે, જીતનો મંત્ર અમિત શાહે આપી દીધો છે, કોઈએ પણ નારાજ થવાની જરૂર નથી, કમળને જીતાડવો, આ એક જીતનો મંત્ર આપવામાં આવ્યો છે. પણ 89 બેઠકો માટે જે નામોની લિસ્ટ તૈયાર થઈ ચૂકી છે તેની અંદર શું ફેરફાર આ વખતે ખાસ હોઈ શકે? જી બિલકુલ, જે રીતે રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે શક્તિ કેન્દ્રોની મુલાકાત લીધી અને ખાસ કરી અને પ્રથમ તબક્કાની જે 19 જિલ્લાની 89 બેઠકો છે તે માટેનું તેમને જ્યારે શક્તિ કેન્દ્રોની ગ્રાઉન્ડ ઝીરો તપાસ કરેલી અને કાર્યકર્તાઓ સાથે વાત કરેલી અને ત્યારે જ સીધી સૂચના કાર્યકર્તાઓ સાથે તેમને આપેલી હતી અને તેમની સાથે સંવાદ પણ કરેલો હતો અને કહેલું હતું કે જો કોઈને ટિકિટ ન મળે તો નારાજ થવાની જરૂર નથી, પરંતુ ચોક્કસ પક્ષને જીતાડવાનો છે અને 150નો જે લક્ષ્યાંક છે તે હાસિલ કરવાનો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે આ પ્રથમ તબક્કાની અંદર 19 જિલ્લાની 89 બેઠકો છે જેની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે. બીજેપી અને ખાસ કરીને સરકાર એ બંનેના મહત્ત્વના જે હોદ્દેદારો છે. મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સૌરાષ્ટ્રના રાજકોટથી આવે છે અને પોતાની જ બેઠક ઉપરથી તેઓ ચૂંટણી લડવાના છે અને આ પહેલાં તેઓએ જાહેરાત પણ કરી દીધેલી છે. ગઈકાલે ઈટીવીના કાર્યક્રમમાં પણ રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ દ્વારા વિજય રૂપાણીએ પોતાની જ બેઠક પર લડશે તે રીતની વાત કરવામાં આવેલી હતી. સાથે જ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી તેઓ પણ ભાવનગરથી જ લડશે અને પોતાની જ જે પારંપરિક જે બેઠક છે ત્યાંથી જ તેઓ રણમેદાનમાં ઉતરશે. સાથે જો વાત કરવામાં આવે નવા ચહેરાની ખાસ કરી અને કોંગ્રેસની અંદરથી રાજ્યસભાની ચૂંટણી દરમિયાન જે રીતે ક્રોસ વોટિંગ થયું અને 12 જેટલા જે ધારાસભ્યો છે તે બીજેપીમાં સામેલ થયેલા હતા અને તેઓની અંદર ખાસ કરીને રાઘવજી પટેલ જેઓ જામનગરથી દાવેદારી નોંધાવે છે અને પાર્ટીએ નક્કી કરી દીધેલું છે કે રાઘવજી પટેલને જામનગરથી ટિકિટ આપવામાં આવશે. આ સમગ્ર રીતે હાલ સંપૂર્ણ તૈયારીઓ થઈ ગઈ છે. કેન્દ્રીય પાર્લામેન્ટરી ની જે બેઠક મળશે તેની અંદર 182 ઉમેદવારનું લિસ્ટ છે એ તૈયાર કરી દેવામાં આવેલું છે. ખાસ કરીને જ્ઞાતિવાદી જે સમીકરણ છે તે ધ્યાનમાં રાખવામાં આવેલું છે. નવા ચહેરાઓ છે તેને ઉતારવામાં આવશે, યુવાનોને ઉતારવામાં આવશે અને પાટીદાર સમાજ ક્યાંય ને ક્યાંય નારાજ ન થાય તે માટે પાટીદાર ઉમેદવારોને પણ વધુ પ્રાધાન્ય આપે તેવી હાલ સૂત્રો દ્યારા માહિતી પ્રાપ્ત થઈ રહેલી છે. રાજીવ, આજ કે બેઠક કે બારે મેં આપસે જાણના ચાહેંગે, આજ જો બેઠક હૈ કોંગ્રેસ કે બારે મેં બાત કરે, કોણ વહાં પે ઉપસ્થિત રહેગા, કિસ તરહ સે આજ કી બેઠક રહેગી કોંગ્રેસ કી? बिल्कुल, अगर देखा जाए तो आज की जो बैठक है, मैं आपको बताऊं, अशोक गहलोत राजस्थान हाउस से निकल गए हैं और थोड़ी देर में जो है लोग बैठक करेंगे. अशोक गहलोत रहेंगे, भरत सिंह सोलंकी रहेंगे जो स्क्रीनिंग कमेटी के चेयरमैन हैं, बाला साहब थरोटे रहेंगे और जो सचिव हैं और सह प्रभारी हैं राजीव सातव रहेंगे और मेम्बर वहाँ पर मौजूद रहेंगे. चूँकि कल कांग्रेस CEC की बैठक है, उसके ठीक पहले जो है आज स्क्रीनिंग कमेटी की बैठक है और बैठक में जो है नामों पर मंथन कर लिया जाएगा ताकि कल की बैठक में किसी प्रकार की कोई त्रुटि न रहे जिससे ये मामला जो पोस्टपोन हो, क्योंकि कांग्रेस पूरी तरह से तैयारी में है कि कल 16 तारीख है और 16 तारीख को अपने उम्मीदवारों की पहली लिस्ट जारी कर दे.
जी बिल्कुल, कांग्रेस में जो कॉन्फिडेंस देखा जा रहा है उसको लेके क्या कहेंगे, किस तरह का इस बार का उनका कॉन्फिडेंस है? बिल्कुल बिल्कुल कॉन्फिडेंस पूरी तरह से इन लोगों का हाई है, क्योंकि अभी अशोक गहलोत जो कि गुजरात कांग्रेस प्रभारी हैं, अभी उन्होंने बयान दिया है कि गुजरात में जो है उनका जो है बढ़त है कांग्रेस का, क्योंकि उन्होंने कहा कि अगर राहुल गांधी के पास कोई एजेंडा अगर नहीं होता तो फिर भारतीय जनता पार्टी के नेता इतना दबाव में क्यों है, क्यों लगातार प्रधानमंत्री वहाँ पर दौरा कर रहे हैं, क्यों जो कैबिनेट के मंत्री हैं वहाँ पर डेरा जमाए हुए हैं। तो कहा जा सकता है कि जो फीडबैक कांग्रेस को मिल रहा है, जो कांग्रेस के जो पोलिटिकल मैनेजर उन लोगों को जो फीडबैक मिल रहा है, उससे उन लोगों का ग्राफ बढ़ रहा है, जिस तरह से इनका आत्मविश्वास दिख रहा है। तो कहा जा सकता है कि पूरी तरह से कांग्रेस तैयारी में है और चाहती है कि जल्द से जल्द अपने उम्मीदवारों की लिस्ट जारी कर दी जाए, ताकि वो लोग जो है अपने क्षेत्र में जाएं और लोगों से जो भी अपील करना है चुनाव जीतने को लेकर के और जो वादे करने हैं वो लोग करें। जी बिल्कुल प्रणव, आपने बात आविष्कार कारण की, जी रीते राहुल गांधी तो गुजरात प्रवास वधी रह्यो, हजु पण छेल्ला तबक्कानी अंदर राहुल गांधी आवशे अने प्रचार करशे। राहुल गांधी आव्या बाद शू टिकीट जेनी कपावानी छे, जे असंतोष जोवा मळे छे, कारण की कोंग्रेस मां हर हमेश जोवा मळ्युं छे के चूंटणी टाणे फियास्को, शू आ वखते जोवा मळशे? એક કહેવત છે કે આરંભે સુરા બાદમાં તેઓ શાંત થઈ જાય છે, આ કહેવત કોંગ્રેસ માટે લાગુ પડશે, કારણ કે કોંગ્રેસ હર હંમેશા માટે શરૂઆતમાં જે રીતે યુદ્ધના મેદાનમાં જવું હોય તે રીતે લડત કાપે છે, પરંતુ જ્યારે સમય આવે છે યુદ્ધમાં લડવા માટેનો ત્યારે કોંગ્રેસના નેતાઓ પોતાના જે હથિયાર છે તે મ્યાનમાં મૂકી દેતા હોય છે, તે આ જે વાત છે તે કોંગ્રેસ માટે સાબિત થાય છે, કારણ કે હર હંમેશા માટે બન્યું છે 2007 હોય 2012 હોય આ તમામમાં ઘટના બની છે કે શરૂઆતમાં કોંગ્રેસ પોતાની તમામ જે તાકાત છે તે લગાડી દે છે, જ્યારે જે દિવસે ચૂંટણી હોય છે તે જે દિવસે બૂથનું જે મેનેજમેન્ટ કરવાનું હોય છે તેમાં કોંગ્રેસ કચાશ જોવા મળતી હોય છે, કોંગ્રેસ ત્યાં નબળી પડતી હોય છે, તેના કારણે જ કોંગ્રેસ હારી રહી છે તેવું દરેક ચૂંટણીઓમાં જોવા મળતું હોય છે। ત્યારે આ વખતે ખુદ રાહુલ ગાંધીએ એક પોતાની સ્ટ્રેટેજી છે જે અપનાવી છે, અને રાહુલ ગાંધીએ પોતાના 500 પણ વધુ જે પોતાની ટીમના જે મેમ્બરો છે તેઓને ગુજરાતની અંદર ઉતાર્યા છે, અને તમામ લોકો જે છે તે બૂથ મેનેજમેન્ટથી માંડીને તમામ જે વસ્તુઓનું મેનેજમેન્ટ કરવાનું ચૂંટણી માટે તમામ પ્રચાર સમિતિ હોય પ્રચાર કરવાનું તમામ રાહુલ ગાંધીના ટીમના લોકો હલ કરી રહ્યા છે। બિલકુલ, એટલે કે કોંગ્રેસ રાહુલ ગાંધી સામે અમિત શાહની ચાણક્ય નીતિ કેટલી કામ આવશે? મયુર, કેવી રીતે ઉમેદવારોનું લિસ્ટ બહાર પડશે? જી બિલકુલ, જે રીતે રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ પોતે આ ગુજરાતની અંદર હાજર રહેલા હતા, પાર્લામેન્ટરી બોર્ડની જે બેઠક ચાલેલી તેની અંદર પોતે સામેલ થયેલા હતા, અને ગઈકાલે પણ જ્યારે તેઓ અમદાવાદ ખાતે આવેલા હતા ત્યારબાદ પણ તેઓએ ઈટીવીના કાર્યક્રમ બાદ પણ હોટેલ હયાત ખાતે તેઓએ જે પ્રદેશના હોદ્દેદારો છે, પ્રભારી છે અને મહામંત્રીઓ છે તેમની સાથે બેઠક કરેલી હતી, અને ચોક્કસ જે 182 ઉમેદવારોનું જે લિસ્ટ તૈયાર કરવામાં આવેલું છે તેની અંદર જ્ઞાતિગત સમીકરણો ધ્યાનમાં રાખવામાં આવેલા છે, ખાસ કરી અને પાટીદાર સમાજ દ્વારા આ જે રીતે અનામત આંદોલન ચલાવવામાં આવી રહેલું છે, અને તેની સાથે જ જે રીતે ઓબીસી સમાજ પણ મેદાનમાં ઉતરેલો છે, તો ક્યાંક ને ક્યાંક આ તમામ જે ફેક્ટરો છે જે ગુજરાતની વર્તમાન રાજકારણની અંદર જે આંદોલનો થયેલા છે તે તમામ આંદોલનનું ધ્યાન રાખવામાં આવેલું છે, અને તે પ્રમાણે જ જે ઉમેદવારો છે તે પસંદ કરવામાં આવેલા છે। સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત બંનેની અંદર આ જ્ઞાતિવાદી જે સમીકરણો છે તે ધ્યાનમાં રાખવામાં આવેલા છે, નવા ચહેરાઓ છે તેમને ઉતારવામાં આવશે, જે ધારાસભ્યો સામે એન્ટી ઇન્કમજન્સી દેખાઈ રહેલી છે। બિલકુલ, એટલે કે ગુજરાત વિધાનસભા 2017ની ચૂંટણીની અંદર ઘણા બધા ફેક્ટર કામ કરી રહ્યા છે, તે ભાજપ માટે હોય કે પછી કોંગ્રેસ માટે હોય, આપ ત્રણેયનો આભાર, ખાસ કરીને આ વખતે 89 બેઠકો પ્રથમ તબક્કાના જે મુરતિયા છે ઉમેદવારો છે તેમનું લિસ્ટ આજે સાંજે બહાર પડશે, સાંજે 5 વાગે પીએમની અધ્યક્ષતામાં બેઠક મળશે અને તેઓ મોહર મારી દેશે, કારણ કે અત્યારે લિસ્ટ રેડી થઈ ચૂક્યું છે, હવે જોવાનું એ રહે છે કોને ટિકિટ મળે છે અને કોને નથી મળતી। તો બ્રિટનમાં અત્યારે બસ આટલું જ રજા આપશો, નમસ્કાર।